Hilton. Yung bagay na yun. चलो तो मित्रों आप जीशु धोरण दस बराबर हम 25 तारीखे तमारो पेपर है तो आखू पेपर आप जी लीए बराबर सवाल है वॉट इज द प्रॉब्लम ऑफ द मोस्ट ऑफ द विलेज ऑफ उत्तर प्रदेश तो वॉट इज समस्या शू प्रॉब्लम एट समस्या तो शू है ओवर 60% ऑफ द हाउस होल्ड आर विदाउट पावर तो आ बधाने मोटी समस्या तो आंसर शू लखवा है द मोस्ट ध प्रॉब्लम ऑफ मोस्ट ऑफ द विलेजर्स ऑफ उत्तर प्रदेश इज ओवर 60% ऑफ द हाउस होल्ड आर विदाउट पावर नेक्स्ट जो है डिस्क्राइब डिस्क्राइब एट वर्णन करवा है द प्रोसेस ऑफ इलेक्ट्रिफिकेशन ऑफ बाय एमजीपी इन सीतापुर के इलेक्ट्रिफिकेशन एट के पेनल्स लगवा है तो शू आंसर आप जो लीए अँ के दे आर पुटिंग टू सोलर पेनल्स एट अ टाइम बे सोलर पेनल मूके से एक समय पर इन जस्ट ओवर अ यर ओके आटलू खाली लखे तो भी चाले बराबर ने के प्रोसेस है लोग आर पुटिंग अ टू सोलर पेनल्स एट अ टाइम ओके एंड इन जस्ट अ यर एमजीपी हेज कनेक्टेड मोर देन 3500 कस्टमर्स ओके आगर जो है आज है आपने आपेलू चलो आगर जो है अँ हाउ डीड ह्यूमिलिटी हेल्प अरुण ह्यूमिलिटी एट शू के एनो स्वभाव बराबर मानवता एने के मदद करे छे तो हाउ डीड ह्यूमिलिटी हेल्प अरुण इन हिज कैरियर तो अँ आप आखू पे वाँची जो वाँची लेवा बराबर ने तो यहाँ आप जो लीए आंसर ओके ह्यूमिलिटी वाला शब्द जो तमने नहीं मळे तो आप जो लीए आम आंसर के दे टॉट मी ह्यूमिलिटी एंड सो आई डीड नॉट बिकम स्नॉबीश और एरोगेंट एंड आई एंड स्टार्ट थिंकिंग देट आई वॉज सुपरस्टार तो अँ आई जगह पर शू लखवा है अरुण लखवा है अरुण डीड नॉट बिकम स्नॉबीस और एरोगेंट एंड स्टार्ट थिंकिंग दैट आई ने लखवा ही वॉज अ सुपरस्टार ओके आगे जो है हु हेल्प्ड अरुण इन बिल्डिंग हिज करियर अरुण ने कौन मदद करे हु जयरे हु आए तरह व्यक्ति नाम आप तो कौन आंसर आना पेरेन्ट्स और टीचर्स जो पेरेन्ट्स पेरेन्ट्स बराबर ने तो आंसर में शू आ पेरेन्ट्स एंड टीचर्स बराबर ने आम आप जो लेवा आखू वाँचे तो मैं तब अँ पेरेन्ट्स तो देखा जाए बराबर ने पची अँ आई हेव टीचर्स तो बे व्यक्ति नाम लख पेरेन्ट्स एंड टीचर्स ओके आगर जो है प्रश्न नंबर वाय इज हाउस होल्ड मैच कंसिडर्ड अ स्पेशल पायरोटेक्निक डिवाइस हाउस होल्ड मैच केम से स्पेशल पायरोटेक्निक डिवाइस कारण के बड़ी वस्तु एम है जो अँलूँ द हाउस होल्ड मैच इज कंसिडर्ड अ स्पेशल डिवाइस हेज ऑल द पायरोटेक्निक इफेक्ट हीट स्मोक लाइट गैस एंड साउंड आर प्रेजेंट इन इट आंसर शू लखवा है हीट स्मोक लाइट गैस एंड साउंड आर प्रेजेंट इन इट सो द हाउस होल्ड मैच इज कंसिडर्ड स्पेशल पायरोटेक्निक डिवाइस आगे जो है विच टू वर्ड्स फॉर्म एट बनव ओके सानाथी आ बने पायरोटेक्निक्स पायरोटेक्निक्स शब्द सानाथी बने छे आपेलू छे अहींया फ्रॉम द ग्रीक वर्ड पायर मीनिंग फायर एंड टेक्निक्स आ बे शब्द थी बने छे आ पायर अने टेक्निक्स समझाई गयुं आगर जोईए ज्यारे पण आवुं तमने ब्लैंक्स आपेलुं तो अहीं आपणे कम्प्लीट द सेंटेन्स तो आज वाक्य जोई लेवानुं कच बिकॉज अने पछी जोड़ी देवानुं कच बिगेन टू लिव ओके बिकॉज हवे दिव्यानी वॉज एट्रेक्टेड टू कच बिकॉज केम तो कच वॉज बिकॉज कच वॉज यंग हेन्डसम एंड वेरी इंटेलिजेंट शू आवशे कच वॉज यंग हेन्डसम एंड वेरी इंटेलिजेंट ओके ओके हाय एवरीवन फ्रेंड्स ने शेर कर दीजिए मित्रों ये लोग ने पण लाभ मळे बराबर आगे जोईए हाउ डीड कच विन द हार्ट्स ऑफ शुक्राचार्य कच शुक्राचार्य हार्ट केवी रीते जीते छे बराबर तो कच शू करे छे शुक्राचार्य माटे तो अहीं आपणे जोईए ओके तो अहीं विथ हिज कीन डिवोशन एंड गुड सर्विस ही वॉन द हार्ट ऑफ शुक्राचार्य तो कीन डिवोशन एट भक्त बनी जाए बराबर ने कौन शुक्राचार्य ने भक्त बनी जाए विथ हिज कीन डिवोशन हाँ हेलो
વિથ હિઝ કીન ડિવોશન એન્ડ ગુડ સર્વિસ હી વોન ધ ફેવર ઓફ શુક્રાચાર્ય. એ પ્રમાણે આન્સર આવે છે. ઓકે, આ આપણે જોઈ લઈએ. નેક્સ્ટ પેજ જોઈએ. ઓકે, અહીંયા આપણને પ્રશ્ન પૂછાયેલો કે વાય ડીડ મેનેલ રિફ્યુઝ ટુ સેન્ડ ઓલ હર ફોટોગ્રાફ્સ. તો મિત્રો, આ બીજું પેપર પર છે બરાબર ને, કે અહીંયા કેમ રિફ્યુઝ કરે છે ફોટોગ્રાફ મોકલવા માટે. તો એ શું કહે છે કે ઇફ યોર ફિલિંગ ફોર મી હેઝ એની રિયાલિટી. હેલો ફ્રેન્ડ્સ, ઇફ યોર ફિલિંગ ફોર મી હેઝ એની રિયાલિટી, માય લુક્સ વોન્ટ મેટર. અને તેના માટે એ ફોટોગ્રાફ આપવાની ના પાડે છે, બરાબર. નેક્સ્ટ પ્રશ્ન છે, વોટ પ્રોમિસ ડીડ મેનેલ ટેક ટુ બ્લેન્ડફોર્ડ, મેક ટુ બ્લેન્ડફોર્ડ, કઈ પ્રોમિસ, બરાબર. તો અહીંયા કહે છે કે વેન યુ વુડ કમ ટુ ન્યુયોર્ક યુ શેલ સી મી, જ્યારે તમે ન્યુયોર્કમાં આવશો ને ત્યારે તમે મને જોશો. તો આ પ્રોમિસ કરે છે. તો મિત્રો, આ રામસિંહ 070 નોટ શોર્ટ નોટ મોડી કરી લેજો, રામસિંહ 070 અને હેલેન કેલન અ ગિફ્ટેડ લર્નર. રાઇટ, ટ્રુ ઓર ફોલ્સ જોઈએ. ધ લોર્ડ ક્રિએટેડ અ પરફેક્ટ મોડલ ફોર મધર ઇન અ ડે. તો આન્સર આવશે ફોલ્સ, બરાબર ને, કેમ કે ચેપ્ટરની પહેલી જ લાઈન છે કે ગોડ વોઝ ઇન ધ સિક્સ્થ ડે ઓફ ઓવર ટાઈમ, કે ભગવાન છઠ્ઠા દિવસમાં ઓવર ટાઈમ હતો. અહીંયા ખાલી અ ડે એટલે એક દિવસ, એટલે ફોલ્સ આવશે. હેલેન ઓલવેઝ ફેલ્ટ વેરી ક્લોઝ ટુ હર ટીચર, હેલેનને હંમેશા વેરી ક્લોઝ ટુ હર ટીચર લાગતું. ટ્રુ કે ફોલ્સ? તો આન્સર આવશે ટ્રુ, બરાબર. આગળ જોઈએ, અ મેલ સુગ્રીવ વીવ્સ ઓનલી વન નેસ્ટ ઇન નેસ્ટિંગ સીઝન. તો આન્સર આવશે ફોલ્સ, એ ઘણા બધા માળા બનાવે છે, બરાબર. ટ્યુન અપ રિફર્સ ટુ પ્રિપેરિંગ યોર માઇન્ડ ફોર યોર પર્ટિક્યુલર ટાસ્ક. તો આન્સર આવશે ટ્રુ, બરાબર. ઓકે, આ પાઠનું નામ છે આપણું. આગળ જોઈએ આપણે. હા મિત્રો, આ પણ એકદમ ઇઝી પોયમ છે. વોટ ઇઝ સ્ટ્રેન્જ અબાઉટ ધ એરપ્લેન, એરપ્લેન એટલે આપણું જે પ્લેન છે એનું સ્ટ્રેન્જ શું છે? સ્ટ્રેન્જ શું છે? સ્ટ્રેન્જ તો એરપ્લેન ઇઝ વોકિંગ ઓન ધ રોડ. હા, ધ સ્ટ્રેન્જ અબાઉટ ધ એરપ્લેન ઇઝ ધેટ ઇટ ઇઝ વોકિંગ ઓન ધ રોડ. આ સ્ટ્રેન્જ છે, બરાબર. અહીંયા આપેલું છે, ધ કાવ ઇઝ સોન બોલ્ડ, બોલ્ડ એટલે બહાદુર. બોલ્ડ એટલે શું? બહાદુર. હવે કાવને અહીંયા બહાદુર કેમ બતાવેલી છે? એઝ સી અહીંયા આપેલું છે, કન્વર્ઝેશન વિથ ધ કાવ. તો લાયન હેવિંગ કન્વર્ઝેશન વિથ ધ કાવ, એટલે ગાય સાથે શું વાત કરે છે? તો લાયન. તે રીતે ધ કાવ ઇઝ સોન બોલ્ડ હિયર બીકોઝ ઇટ ઇઝ ટોકિંગ વિથ ધ લાયન. સમજાઈ ગયું? અહીંયા ગાયને બહાદુર બતાવેલી છે, કેમ કે સિંહ સાથે વાતચીત કરે છે, બરાબર ને. આગળ જોઈએ, ડિસ્ક્રાઇબ ધ સન, ડિસ્ક્રાઇબ ધ સન એટલે ડિસ્ક્રાઇબ એટલે વર્ણન કરવાનું છે, સૂર્યનું વર્ણન કરવાનું છે. ડિસ્ક્રાઇબ ધ સન, સન કેવા છે? તો વન આઈડ સન, ધ સન ઇઝ વન આઈડ. ઓન ધ બ્લેક ટ્રી લખી દે તો બી ચાલે. ઓકે ઓકે, તો આ મિત્રો, આ પેરેગ્રાફ તમને જે બ્લેકબક હોને, બ્લેકબક માટે પૂછાય છે તે. રાઇટ ટુ સેન્ટેન્સ અબાઉટ હોસ્પિટાલિટી ઓફ પાર્વતી બાઈ. હોસ્પિટાલિટીનો મિનિંગ તમને ખબર હશે કે હોસ્પિટાલ આપણી ઘરે જે મહેમાન આવે તેને આપણે કેવી રીતે દેખરેખ રાખીએ, આપણે પાણી આપીએ, તેને શું કહેવાય? હોસ્પિટાલિટી, બરાબર. તો પાર્વતી બાઈનું હોસ્પિટાલિટી આપણે બતાવવાનું છે. ખાલી બે વાક્ય લખવાનું છે, બરાબર ને. તો આપણે જોઈએ શું કહે છે. વેન દે ફિનિશ, હવે અહીંયા આપણે પાર્વતી બેન આસ્ક્સ ધેમ ટુ સીટ. હવે મક્ખનસિંહ વોઝ સ્ટીલ હેઝિટેટિંગ, બટ પાર્વતીબેન આસ્ક્સ ધેમ ટુ સીટ. હવે પાર્વતીબેન બધા તો પહેરવા માટે બેસવા માટે કહે છે, બરાબર. પછી હી ઓર્ડર્ડ ધ સર્વન્ટ્સ ટુ સર્વ હોટ ફૂડ, એ લોકોની ઘેરના જે નોકર છે એને ગરમ ગરમ જમવાનું આપવા માટે કહે છે મહેમાન લોકોને. વાઇલ ધે વર ઇટિંગ સી પર્સનલી ટુક કેર ઓફ ઈચ વન, સી પર્સનલી ટુક કેર ઓફ ઈચ વન. ઓકે, હેલો કુંજ કરણ કિરણ કુમાર, પેપર જોઈ લો, બરાબર ને. આ બે વસ્તુ આપણે લખી શકીએ. અને પછી વેન ડે ફિનિશ હર સપર, એટલે જમવાનું પૂરું થાય ભાઈ, સી બોટ ધ થાલી ફૂલ ઓફ વેલ્યુએબલ્સ, બરાબર. પછી આ બધું પણ લાવે છે. વોટ ડીડ સી એડ્રેસ મક્ખનસિંહ, મક્ખનસિંહ એડ્રેસ એટલે કયું નામથી બોલાવે છે? તો અહીં આપણે છે બ્રધર, બ્રધર કહીને બોલાવે છે. તો સી એડ્રેસ મક્ખનસિંહ હેઝ બ્રધર, બરાબર. આટલું લખવાનું છે મિત્ર, પૂરા માર્ક્સ આવી જશે. વાય ઇઝ મંગલસૂત્ર વોન, મંગલસૂત્ર શાના માટે પહેરવામાં આવે છે? તો અહીંયા આપણને આપેલું છે, બરાબર ને. અહીંયા આપેલું છે, હી સોડ હર મંગલસૂત્ર ઓન હર બેક, ઇટ ઇઝ સેક્રેટ, સેક્રેટ એટલે પવિત્ર છે, પવિત્ર સિમ્બોલ, એટલે પવિત્ર સિમ્બોલ એટલે આપણને ખબર ને કે કોઈક
સિમ્બોલ એટલે એક ચિહ્ન, બરાબર ને, પવિત્ર ચિહ્ન તરીકે પહેરવામાં આવે છે. ધેટ આઈ વેર ફોર ધ લોંગ લાઈફ ઓફ માય હસબન્ડ, શાના માટે પહેરવામાં આવે છે? ફોર ધ લોંગ લાઈફ ઓફ વન્સ હસબન્ડ. હાઉ ડીડ મખનસિંઘ રિએક્ટેડ ઇન ધ એન્ડ, એન્ડમાં મખનસિંઘ કેવો થઈ ગયો? મખનસિંઘ તો એમ તો ડાકુ હતો, પણ છેલ્લે શું થઈ ગયો? ઓકે, બરાબર. પછી અહીંયા વિથ ઇમોશન એન્ડ વોઇસ હી સેડ, ઓફકોર્સ આઈ વિલ નોટ ટેક ઇટ, આઈ હેવ ઇટન યોર સોલ્ટ, બરાબર, યુ હેવ કોલ્ડ મી બ્રધર એન્ડ આઈ હેવ ગીવન, ઓકે. અને એટ ઇન ધ એન્ડ મખનસિંઘ રિએક્ટેડ, કેવી રીતે રિએક્ટેડ? ઇન ઇમોશન, ધ વિથ ઇમોશન, બરાબર, એન્ડ પ્રોપરલી, બરાબર. ઓકે, આગળ જોઈએ. વિચ થિંગ્સ ડીડ પાર્વતી નોટ કીપ ઇન થાલી, થાલી બધું લાવે છે પણ થાલીમાં શું નહીં મૂકે છે? એ મંગલસૂત્ર થાળીમાં મૂકતી નથી, બરાબર ને. ચાલો આગળ જોઈએ. ઓકે, આ પ્રશ્ન છે, બરાબર ને. આ ચિહ્ન માંથી આપણને જે આ બારગ્રાફ આપેલો છે એમાંથી જોઈને જોઈને જવાબ લખવાનો છે, બરાબર મિત્રો. આવું બી આવશે તો પરીક્ષામાં તમે સ્કેલ લઈ જાઓ ને, સ્કેલથી તમે આ માપી શકશો. હાઉ મેની સ્ટુડન્ટ્સ ડીડ મોનાસ, હાઉ મેની માર્ક્સ ડીડ મોનાસ સ્કોર ઇન સોશિયલ સાયન્સ? તો પહેલાં જોઈ લેવાનું, સોશિયલ સાયન્સ આ છે તો વચ્ચેનું જોવા પડે, વચ્ચેનું અને જોવાનું મોનામાં, મોનાનું વચ્ચેનું જોવાનું, પછી આને આપણે ડાયરેક્ટ તમારે આ સ્કેલથી આ જોવાનું. આમ તો 70 થી 80 માર્ક્સ જે પ્રમાણે આવે તે, બરાબર. વિચ સબ્જેક્ટ સીમ્સ સમવટ ડિફિકલ્ટ, ડિફિકલ્ટ એટલે કઠણ, કયો સબ્જેક્ટ કઠણ લાગે, કયો સબ્જેક્ટમાં સૌથી ઓછા માર્ક્સ આવેલા છે? તો મિત્રો, આ રૂસિલના આ છેલ્લામાં એટલે ઇંગ્લિશમાં આવેલા છે, દીર્ઘના પણ ઇંગ્લિશમાં, મોનાના પણ ઇંગ્લિશમાં અને અથર્વના પણ ઇંગ્લિશમાં, એટલે ઇંગ્લિશ સબ્જેક્ટ આન્સર આવશે. કયો સબ્જેક્ટ ડિફિકલ્ટ છે? ઇંગ્લિશ. ધ લોએસ્ટ માર્ક્સ ઇન ગુજરાતી ઇઝ સ્કોર્ડ બાય, તો ગુજરાતીમાં, બરાબર, ધ લોએસ્ટ માર્ક્સ ઇન, ઓકે, ધ લોએસ્ટ માર્ક્સ ઇન ગુજરાતી ઇઝ સ્કોર્ડ બાય, ગુજરાતીમાં, બરાબર ને, ધ લોએસ્ટ માર્ક્સ ઇન ગુજરાતી, ગુજરાતીમાં બધાથી ઓછા માર્ક્સ કોણ આવેલા? તો પહેલું જ જોવાનું, 1 2 3 4, તો આ દીર્ઘા, દીર્ઘાના ઓછા માર્ક્સ આવેલા છે. ધ લોએસ્ટ માર્ક્સ ઇન ગુજરાતી ઇઝ સ્કોર્ડ બાય દીર્ઘા. સમજાઈ ગયું? હવે મિત્રો, આ તમને અગરી પણ સમજાવ્યું તો, બરાબર ને, હુ એટલે કોઈ પણ વ્યક્તિનું નામ આપવાનું. હુ ઇઝ ધ ક્લેવરેસ્ટ અમંગ ધ સ્ટુડન્ટ, બધાથી વધારે કોના હોય? તે ક્લેવર હોય, બરાબર. તો બધાથી વધારે કોણ દેખાય છે આપણને? રૂસિલ. તો રૂસિલ ઇઝ ધ ક્લેવરેસ્ટ, ઓકે, રૂસિલ ઇઝ ધ ક્લેવરેસ્ટ. આ ઇન્ટરવ્યૂ આપેલું છે, બરાબર, ઇન્ટરવ્યૂમાંથી આપણે સવાલ પૂછવાનો છે એટલે જવાબ આપવાનો છે, બરાબર. વેન એટલે સમય આપેલો છે. વેન ડઝ અભિનવ, અભિનવ રહીશ, અભિનવ કેટલા વાગે ઉઠે છે? તો અહીંયા સમય જોઈ લેવાનો, ઇન ધ મોર્નિંગ, 7 in the morning. ઓકે, હાય, કેમ છો બધા? વેન ડઝ અભિનવ, અભિનવ રાઈઝ, રાઈઝ એટલે ઉઠવું, કેટલા વાગે ઉઠે છે? અભિનવ રાઈઝ ઇન એટ 7 o'clock ઇન ધ મોર્નિંગ. વાય ડઝ અભિનવ ગો ટુ જીમ, અભિનવ જીમમાં શા માટે જાય છે? શા માટે જીમમાં જાય છે, બરાબર. તો આપણે જોઈ લેવાનું, આખું તમારે પરીક્ષામાં વાંચી લેજો મિત્રો, ઓકે, તો જ તમને આન્સર આવડશે. એ તો આપણે ડાયરેક્ટ અહીંયા કરતા છે, કેમ કે આ આખું મેં વાંચેલું જ છે એકવાર. વાય ડઝ અભિનવ ગો ટુ જીમ, અભિનવ જીમ શા માટે જાય છે? તો અહીંયા આપણે જોઈ લઈએ કે બ્રેકફાસ્ટ એન્ડ આઈ ગો ટુ જીમ ટુ કીપ માય સેલ્ફ ફિટ, કે પોતાની જાતને ફિટ રાખવા માટે જાય છે, બરાબર ને. એટલે આપણે પણ રોજ કસરત કરવું જોઈએ. ઇઝ અભિનવ, જ્યારે ઇઝ, વોઝ, ડઝ, ડુથી પ્રશ્ન પૂછાય તો હા કે નામાં જવાબ આપવો, યસ કે નોમાં જવાબ આપવો, બરાબર. ઓકે, ઇઝ અભિનવ અ ફેમિલી લવિંગ પર્સન? તો યસ, યસ. હાઉ, કેવી રીતે? બીકોઝ, અહીંયા આપજો કે બીકોઝ હી કમ હોમ એન્ડ હેવ ડિનર વિથ હિઝ ફેમિલી. ઓકે, ઓકે, કુકી કેમ છો, બરાબર. અહીંયા એ ફેમિલી લવિંગ પર્સન, યસ, અને હી કમ્સ હોમ એન્ડ હેવ ડિનર વિથ હિઝ ફેમિલી, તેના કારણે આપણે કહે છે, બરાબર ને. ઓકે, નુરસિંગ, બેઝિક નોલેજ, હાય. હવે વિચ રોલ ઇઝ અભિનવ ગોઈંગ ટુ પ્લે ઇન ધ મૂવી, મૂવીમાં એ કયો રોલ પ્લે કરવાનો છે મિત્રો? ઓકે, તો આઈ એમ લર્નિંગ ડાયલોગ, આર યુ એનીથિંગ નાઉ? હવે આપણે જોઈએ છે કે આઈ એમ એક્ટિંગ આઉટ સીન ઓફ વિંગ કમાન્ડર, આ વિંગ કમાન્ડરનો રોલ કરવા જઈ રહ્યો છે. ઓકે, આગળ જોઈએ. વિભાગ સી જોઈ લઈએ, બરાબર ને. ઓકે, વિભાગ સી જોઈ લઈએ. ઓકે, ચાલો, બરાબર દેખાડો છે, બરાબર દેખાડો છે, બરાબર, બરાબર. ચાલો, મંથન હવે મિત્રો, હું આવે ને, એકવાર હું આવે તો શું આવે આન્સર? એકવાર હું આવ્યું, હું
હુમ, હુઝ, બરાબર? આટલું આવ્યું કે ને, એકવાર તો ડિસ્ક્રાઇબિંગ પર્સન જોઈ લેવાનું. પર્સન છે આવ્યું, આ પર્સન આપેલું જ છે આપણને, ડિસ્ક્રાઇબિંગ પર્સન. ઓકે, ધ રિઝલ્ટ વોઝ ડિક્લેર્ડ. મિત્ર, ઇઝએમઆર પછી થર્ડ ફોર્મ આવે એટલે એને રિપોર્ટિંગ કહેવાય, બરાબર? અહીંયા રિપોર્ટિંગ આપેલું નથી એટલે ડિસ્ક્રાઇબિંગ એક્શન. રિપોર્ટિંગ નહીં આપેલું તો ડિસ્ક્રાઇબિંગ એક્શન, હા ને? ડિસ્ક્રાઇબિંગ એક્શન એટલે ઇનડાયરેક્ટ સ્પીચ, બરાબર ને? હું આ એક્સક્લેમેશન આવે એટલે શું કરું? તો નાઇસ ટીઝ. સમજાઈ ગયું? બરાબર, ઓકે, આગળ જોઈએ. એકદમ ઇઝી જ પેપર છે મિત્રો. ઓકે, બંને દેખાડો છે બરાબર. આઈ એમ ફ્રોમ વલસાડ. ઓકે, બંને દેખાડો છે બરાબર કે નથી દેખાતું? ઓકે, અહીંયા જોઈ લઈએ. વેન ડુ યુ ડુ યોર હોમવર્ક? તમે તમારું હોમવર્ક ક્યારે કરો છો? તો સ્પેસિફાઈંગ ટાઈમ, સમય આપવાનો છે. તો અહીંયા આપેલું છે 6 o'clock. આટલું ઇઝી તો ઓપ્શન નંબર સી, બરાબર? ઓકે, આગળ જોઈએ. ભવ્ય, વાય ડુ યુ ગેટ પુઅર માર્ક્સ ઇન મેથ્સ? શાના માટે? તો રીઝન અને રિઝલ્ટ, કારણ આપણું છે. કેમ કે મેથ્સ ઇઝ વેરી ડિફિકલ્ટ સબ્જેક્ટ. કે હવે રીઝન અને રિઝલ્ટ આપણને ખબર કે બીકોઝ બધું આવવું જોઈએ. આઈ ગેટ પુઅર રિઝલ્ટ બીકોઝ આઈ ડોન્ટ લાઈક મેથ્સ. તો આ આન્સર એક આવે છે. બીજું બી જોઈએ. માય મેથ્સ ટીચર ઓલવેઝ અસાઇન, આમાં કંઈ નથી. ઓકે, આમાં આઈધર ને વાળા તો એલ્ટરનેટિવ ચોઈસમાં આવે, બરાબર ને? તો આઈ ગેટ પુઅર રિઝલ્ટ બીકોઝ આઈ ડોન્ટ લાઈક મેથ્સ. તો આ છે એક કારણ, બરાબર? આ છે એક કારણ, બીકોઝ આવેલું છે એટલે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 37. હરિતા શું કહે છે? સીકિંગ ઇન્ફોર્મેશન એટલે પ્રશ્ન પૂછવું. ઇટ ઇઝ નિયર ધ બસ સ્ટેશન. બસ સ્ટેશન બાજુ છે, બસ સ્થળ. સ્થળ જવાબમાં જોઈતો હોય તો વેરથી પ્રશ્ન પૂછવાનો મિત્રો. તો વેરથી તો એક જ પ્રશ્ન પૂછેલો છે, સમજાયું? વેરથી જ્યારે પ્રશ્ન પૂછે સ્થળ જવાબમાં આપે, જવાબમાં ઓટોમેટિક આપી દીધેલું છે એટલે આપણે સવાલ પૂછવાનો છે વેરથી. ઓકે ઓકે, હવે આ મિત્રો ઘણા બધાને આમાં તકલીફ થાય છે. 38, 39, and 40માં રિમૂવ આ ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. પ્રોસેસ એટલે શું? તો પ્રક્રિયા. પ્રક્રિયા એટલે ક્રિયા આવી જોઈએ, પ્રથમ સ્થાને ક્રિયા આવી જોઈએ. રિમૂવ ધ બ્લેક બેક કવર ઓફ મોબાઈલનું બેક કવર કાઢી દેવાનું. એન્ડ એકવાર તમે રિમૂવ ધ બેક કવર ઓફ મોબાઈલ, મોબાઈલનું જે બેક કવર કાઢ્યું, પછી શું ક્રિયા કરો? એન્ડ ક્લીન, ક્લીન ધ મોબાઈલ. આવી રીતે તમે કહી શકો, બરાબર? બીજું શું કહી શકો તમે? રિમૂવ ધ બ્લેક કવર ઓફ મોબાઈલ એન્ડ ચેન્જ ધ કવર. ચેન્જ ધ કવર બી કહી શકો, બરાબર ને? તમે ગમે તે લખી શકો. ભાઈ, યોગ્ય પ્રથમ સ્થાને પ્રક્રિયા એટલે ક્રિયા આવી જોઈએ. આગળ જોઈએ. રૂસિલ વિલ, અલ્ટરનેટિવ ચોઈસ. અલ્ટરનેટિવ ચોઈસ એટલે રૂસિલ વિલ, બરાબર ને? તો તમને પેપરમાં આવા હોડી કરવાનું છો. અલ્ટરનેટિવ ચોઈસ અહીંયા આવ્યું એટલે આપણે જોઈ લો કે અલ્ટરનેટિવ ચોઈસ કે વાક્ય છે કે અહીંયા આપેલું છે આપણે. જો વિલ, આ વિલ બી છો પાસ આઈધર ઇન મેથ્સ ઓર ઇન સાયન્સ. તો આ પણ તમે બેઠું બેઠું લખી શકો અહીંયા, સમજાયું? તો રૂસિલ વિલ પાસ આ ટર્મને એક આપી દીધેલું છે, બરાબર? ઓકે, ચોખ્ખું દેખાય છે, વેરી ગુડ. બધા ફ્રેન્ડ્સને શેર કરી દેજો મિત્રો. આ વિડીયો ઘણા બધા લોકો સુધી પહોંચાડવાનું છે આપણે, બધાને જ શેર કરી દેજો. ઓકે, રૂસિલ વિલ ઇટ, ગુજરાતી રૂસિલ વિલ ઇટ આઈધર પંજાબી ઓર ગુજરાતી થાળી. આવી રીતે આપણે બનાવી શકીએ. તો રૂસિલ વિલ હેવ ટી ઓર કોફી. આ પ્રમાણે બિંદી ડાન્સ વેલ ઇન્ડી કોન્ટિંગ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટ એટલે મિત્રો વિરોધાભાસ. શું આવશે? વિરોધાભાસ, વિરોધી વાક્ય હોવું જોઈએ. ઓકે, બિંદી ડાન્સ વેલ, હવે જો સારું નાચેલી હોય તો એને નંબર મળવું જોઈએ અને પ્રાઇઝ મળવું જોઈએ, તો વિરોધાભાસ એટલે મળ્યું નહીં. બિંદી ડાન્સ વેલ બટ વોઝ નોટ સિલેક્ટેડ. સારું નાચી પણ બી સિલેક્ટ થઈ નહીં, તો આને કહેવાય વિરોધાભાસ. સમજાયું? ઓકે, હવે આગળ જોઈએ આપણે. ઓકે, આગળ જોઈએ આપણે કે જનરલી ધ ક્લેવર સ્ટુડન્ટ પ્લાન્સ વેલ ઇન એડવાન્સ. હી નેવર વેસ્ટ હિઝ ટાઈમ ઇન ટ્રાઇફલ. ટ્રાઇફલ એટલે શું? તો ફાલતુ વસ્તુ. આ મિત્ર શબ્દનો મિનિંગ આવડે તો થાય, એમને એમ નહીં થાય, બરાબર ને? વેસ્ટ ઇઝ ટાઈમ, આપણે હંમેશા મોબાઈલમાં સમય બરોબર થઈ જાય ને. એક વાર મોબાઈલ પકડીએ એટલે ફાલતુ કામમાં મોબાઈલ આપણો બરોબર થઈ જાય, બરાબર ને? ટ્રાઇફલ એટલે ફાલતુ વસ્તુ, બરાબર ને? ઇન્સ્ટાગ્રામમાં જો આપણે જ્યાં કરીએ, રીલ્સ જોયા કરીએ, બરાબર ને? આ બરોબરમાં આપણો સમય બરોબર થઈ જાય. આગળ જોઈએ. હી સક્સીડ્સ
ઇન હિઝ એમ ઓનલી બીકોઝ હી ડેશ ટુ પ્રિન્સિપલ હી એડહર્સ. એડહર્સ એટલે પાલન કરવું, પ્રિન્સિપલ્સ એટલે સિદ્ધાંતનો પાલન કરે છે એટલે એડહર્સ આવશે. બરાબર. ડ્યુરિંગ ધ એક્ઝામ ટાઈમ હી સી ઇઝ કોન્ફિડન્ટ ઇનફ ટુ રાઇટ આન્સર. મનન ઇઝ સચ અ ડિટરમાઇન્ડ બોય, નિશ્ચિત દ્રઢ નિશ્ચય હોય તેને કહેવાય ડિટરમાઇન્ડ બોય. ચાલો આ તો નિયરેસ્ટ મિનિંગ છે. ઓકે, નિયરેસ્ટ મિનિંગને જોઈ લે. ફેસિનેટર એટલે એક ગાડીનું નામ છે, બરાબર, ફેસિનો એટલે આશ્ચર્યચકિત થઈ જવું, એટલે આશ્ચર્યચકિત એટલે એટ્રેક્ટેડ. બરાબર. સ્લીમ એટલે પતલું પાતળું, એટલે શું આવશે, વેરી થિન. બરાબર. વેનિસ, વેનિસ એટલે ગાયબ થઈ જવું એટલે ડિસઅપિયર. આ પ્રમાણેનો આન્સર આવશે. ઓકે, આગળ જોઈએ. ઓકે, આ છે ઇનડાયરેક્ટ સ્પીચ, જેમાં ઘણા બધાને તકલીફ થાય. આખું હું તમને બતાવીને બનાવીને બતાવું. બરાબર. ત્રણ જ લાઈન આવવાની છે ને, ત્રણ માર્ક્સનું આવવાનું છે. બરાબર ને. મહેક, કાર્તિક અને મહેક, એટલે આપણને ખબર છે કાર્તિક અને મહેક વચ્ચેનો આ સંવાદ છે. તો પહેલાં લખવાનું છે મહેક. આ સવાલ આવે એટલે શું આવે, આસ્ડ. કોને પૂછે છે, કાર્તિક, એટલે કે એ આર ટી આઈ કે, કાર્તિક. વોટ ડુ યુ સી અબાઉટ માય, ડબ્લ્યુએચઓ વાક્ય એટલે આવશે ડબ્લ્યુએચઓ વાક્ય. વોટ, હવે વોટ પછી કરતા લેવાનું, વોટ યુનું શું આવશે, ઝાખું દેખાય છે તો તમે રિઝોલ્યુશન સેટિંગમાં જઈને રિઝોલ્યુશન ક્લીન કરી દો. ઓકે, વોટ યુનું શું આવશે, સી. ઓકે, યુ એટલે કાર્તિક માટે. વોટ હી, આ સેનું, સેડ, એસ એ આઈ ડી. વોટ હી સેડ અબાઉટ હર રિઝલ્ટ, અબાઉટ. હવે અહીંયા માય કોના માટે વપરાયેલું છે, તો મહેક માટે, તો હર આવશે, અબાઉટ હર, આર ઈ એસ યુ એલ ટી, રિઝલ્ટ. ઓકે, આગળ જોઈએ. કાર્તિક છે, આઈ કેન સે નથિંગ બટ એક્સિડન્ટ. તો કાર્તિક અહીં રિપ્લાય આપે છે. કાર્તિક રિપ્લાઈડ, શું આવશે, રિપ્લાઈડ કોને, મહેક. હવે આ કરતાના આગળ શું લાગે, ડેટ. ઇફ ક્યારે લાગે મિત્રો, જ્યારે હા કે નામાં સવાલનો જવાબ આવતો હોય ત્યારે. બરાબર ને. ઇફ આઈનું શું થાય, આઈનું શું થાય, કાર્તિક માટે વપરાય છે, એટલે ઇફ હી, ધેટ હી કેનનું, કુડ, સે. અહીંયા સેનું સેટ નહીં થશે, કેમ, કેનનું કુડ થઈ ગયું કે નહીં, એટલે અહીંયા સેનું સેટ થશે નહીં. હી કુડ સે નથિંગ બટ એક્સિડન્ટ. નથિંગ, એન ઓ ટી એચ આઈ એન જી, નથિંગ બટ એક્સિલન્ટ, ઈ એક્સ સી ઈ ડબલ એલ ઈ એન ટી. બરાબર. હવે મહેક શું કહે છે, થેન્ક યુ. તો મહેક, એમ એ એચ કે, મહેક, થેન્કનું શું થશે, થેન્કડ, ટી એચ એ એન કે ઈ ડી, થેન્કડ. યુનું શું થશે, હિમ. આ પ્રમાણે લખવાનું છે, તો આ પ્રમાણે લખવાનું છે મિત્રો. ઓકે ઓકે, ચાલો ચલો. જોઈન ધ સેન્ટેન્સ યુઝિંગ ધ એપ્રોપ્રિએટ કન્જંક્શન ઇન ધ બ્રેકેટ. મિસ્ટર ખાન વોઝ બિઝી, હી ડીડ નોટ પે અટેન્શન ટુ માય રિક્વેસ્ટ. મિસ્ટર ખાન વોઝ બિઝી, સો તેથી હી ડીડ નોટ પે અટેન્શન ટુ માય રિક્વેસ્ટ. ઓકે, એ બિઝી હતો તેના કારણે એ રિક્વેસ્ટ, બરાબર, આપણી જે રિક્વેસ્ટ પર એને ધ્યાન આપ્યું નહીં. રાજીવ ઇઝ અ સેલ્સમેન. રાજીવ કોણ છે, સેલ્સમેન. બરાબર. હી કમ્સ ટુ માય ઓફિસ ઓન, હી કમ્સ ટુ માય ઓફિસ ઓન એવરી વેનસડે. રાજીવ ઇઝ ધ સેલ્સમેન. હવે આ હી કાઢી નાખવાનું છે અને લખવાનું છે હુ. સમજાઈ ગયું. રાજીવ ઇઝ અ સેલ્સમેન હુ કમ્સ ટુ માય ઓફિસ એવરી વેનસડે. સમજાઈ ગયું મિત્રો, આ પ્રમાણે લખવાનું છે. માય યંગર સન વિલ ઇટ ડાબેલી, હી વિલ ઇટ અ સેન્ડવિચ. તો જો માય યંગર સન વિલ, પછી ઇટ અ ડાબેલી, પછી ઇટ અ સેન્ડવિચ. તો આધર ઓર, બેમાંથી એક જ થવાય ને, બંને તો આપણે નહીં ખબર દઈએ. તો મિસ્ટર, માય યંગર સન વિલ ઇટ, આ ડાબેલી નગર લગાવવાનું છે આધર, અને આ સેન્ડવિચ નગર લગાવવાનું છે ઓર. એટલે શું આવશે, માય યંગર સન વિલ ઇટ આધર ડાબેલી ઓર સેન્ડવિચ. સમજાઈ ગયું. ચાલો હવે અહીંયા, ઓકે, આ જોઈ લઈએ આપણે. ધ ફોલોઈંગ ડે આ કિંગ્સ, છોકરો એટલે કિંગ્સ, રાજાનો છોકરો, એટલે શું આવશે, અહીંયા ખાલી એફ એસ ટફ એસ લગાવવાનું છે, કે આઈ એન જી, પછી આ ટપકું નથી અહીં હતું. બરાબર ને.
આ બહુ વચન કરો કિંગસન ઓકે ડાઉન ટુ અ નિયર બાય રિવર ડાઉન ટુ સ્વિમ વાઇલ હી એન્ટર તો વાઇલનું આવશે ડબલ્યુ એચ ઈ એન વેન ઓકે વેન હી એન્ટર ધ વોટર ધ ફાસ્ટ ધ ફાધર ક્રો સીઝ ધ લવલી ગોલ્ડ નેકલેસ ઓકે નેકલેસ એટલે હું નહીં આવે ને હું તો વ્યક્તિ માટે વપરાય તો વસ્તુ માટે શું વપરાય વિચ ડબલ્યુ એચ આઈ સી એચ વિચ ધ પ્રિન્સ હેડ ટેકન ઓફ ઓકે સમજાઈ ગયું હવે આ જોઈએ આપેલું છે બિગિન લાઇક દિસ આપેલું છે ધ સ્ટ્રેન્જરથી સવાલ ચાલી રહ્યો છે ધ સ્ટ્રેન્જર અહીંયા છે આગળ એક્ટિવ વોઇસનું પેસિવ વોઇસ બરાબર ને ધ સ્ટ્રેન્જર શું છે ધ સ્ટ્રેન્જર વોઝ આસ્ક્ડ ધ સ્ટ્રેન્જર વોઝ આસ્ક્ડ સમ ક્વેશ્ચન્સ બાય ધ પોલીસમેન અહીંયા ધ સ્ટ્રેન્જર ડીડ નોટ રિપ્લાય એની ક્વેશ્ચન્સ તો એની ક્વેશ્ચન્સ ડીડ નોટ હશે વોઝ નોટ રિપ્લાઇડ બાય ધ સ્ટ્રેન્જર ઓકે એની ક્વેશ્ચન્સ વોઝ નોટ રિપ્લાઇડ બાય ધ સ્ટ્રેન્જર હવે ધ પોલીસમેન હેલ્ડ હિમ બાય હિઝ કોલર તો હિમ હશે હી ઓકે હી હિમ હશે હી વોઝ હેલ્ડ હી વોઝ હેલ્ડ બાય ધ પોલીસમેન બાય હિઝ કોલર એ પ્રમાણે ઓકે મિત્રો આગળ જોઈએ આ તો એકદમ ઇઝી ઇટ ઇઝ રેનિંગ હેવીલી ઇટ વોઝ રેનિંગ આ વર્તમાનકાળનું શું થયેલું છે ભૂતકાળ તો ઇટ વોઝ રેનિંગ હેવીલી ધ રિવર્સ ટુ આરનું શું થશે ભૂતકાળ ડબલ્યુ ઈ આર ઈ વેર બરાબર ધ બો ઓકે ધ બોટમેન આ બહુવચન છે તો અહીંયા આવશે ડબલ્યુ ઈ આર ઈ વર ટુ ધેર બેંક આટલું જ કોણ છે આ બે બદલવાનું મિત્રો બે માર્ક્સ મળી જશે ઓકે ઓકે ચાલો જોઈએ મિત્રો આ એલ વાય વાળા વાક્ય નીચે અંડરલાઈન આવે પણ એલ વાય વાળા વાક્ય તો હાવ જોવાનું એક જ આપેલું છે હાવ બે આપેલું છે હવે કેન છે તો હાવ કેન વાળો આવશે આ રાઈટ આન્સર સમજાઈ ગયું ઇઝી ટ્રીક છે બધી બરાબર ને સમજાઈ ગયું હવે ફોર ફોર થી અંડરલાઈન હોય કે ટુ થી અંડરલાઈન હોય તો વાય જોવાનું શું જોવાનું વાય છે એકમાં આયરું વાય એકમાં છે આ ખીચીને અંડરલાઈન કરી દેવાનું સમજાઈ ગયું ઓકે ઓકે વાય વોઝ વિકી જોઈન્ડ વાય હેઝ વિકી જોઈન્ડ જીમ વિકી હેઝ જોઈન્ડ જીમ ફોર બિલ્ડિંગ ઇઝ બોડી આટલો સરળ છે મિત્રો ચાલો આગળ જોઈએ આ લિટલ એટલે પ્રમાણ બતાવે અને ગણી શકાય કે નહીં ગણી શકાય નહીં ગણી શકાય નહીં ગણી શકાય એટલે હાઉ મચ ગણી શકાતું હોય તો હાઉ મેની નહીં ગણી શકાય એટલે હાઉ મચ મિત્રો આટલું સરળ છે આગળ જોઈએ સેક્શન ઈ તમે જોઈ લેજો કયું કયું આવી શકે છે બરાબર પેરેગ્રાફ પછી બેસ્ટ વિલેજ પછી ઇમેલ છે ઇન્વાઇટિંગ હર ટુ પ્લેસ સેલિબ્રેટ દિવાળી દિવાળી વેકેશન માટે ઇન્વાઇટ કરવા માટે બરાબર એ પ્રમાણે ઓકે અમિતા ભંડારી કેમ છો ઓકે સમજાયું બધાને આવા પ્રકારનું ચિત્ર પણ પૂછાઈ શકે છે ચાલો બધાને સમજાઈ ગયું ઓકે હવે આપણે બીજું સોરી જોઈએ બીજું પ્રોબ્લેમ છે ને ઓકે હવે આ જોઈ લે બરાબર ને આ આમાં ત્રણે ત્રણ માર્ક્સ લાવવાનું જ છે મિત્રો તો એલાસ હી લોસ્ટ ઓકે એલાસ હી લોસ્ટ હિઝ ફાધર આ ઊંધો આય એટલે એક્સક્લેમેશન માર્ક આવ્યો એટલે શું આવશે તો એક્સપ્રેસિંગ ઇમોશન બરાબર એક્સપ્રેસિંગ ઇમોશન તો આપણે અહીંયા જોઈએ એક્સપ્રેસિંગ ઇમોશન યુ કેન સ્ટડી હિન્દી ઓર સંસ્કૃત કેન આવ્યું એટલે શું આવશે એટલે ઓર આવ્યું એટલે શું જોવાનું અલ્ટરનેટિવ ચોઈસ કેન એટલે એબિલિટી પણ આવી શકે પણ એ નથી અહીંયા તો ઓરને જોઈ લીધું આપણે એટલે શું આવશે આ અલ્ટરનેટિવ ચોઈસ બરાબર હવે મેરેજ સેરેમની વિલ બી એટ એટલે અહીંયા પ્લેસ આપેલું છે તો ડિસ્ક્રાઇબિંગ લોકેશન સમજાઈ ગયું આગળ જઈએ વિલ યુ હેલ્પ મી તો પ્રશ્ન પૂછે છે બરાબર વિલ યુ હેલ્પ મી
તો વિલ યુ હેલ્પ મી નાઇસ થીસ તો નહીં આવે, મેકિંગ રિક્વેસ્ટ શું આવશે? તો મેકિંગ રિક્વેસ્ટ, શું તમે મને હેલ્પ કરશો? તો રિક્વેસ્ટ છે અહીંયા, બરાબર. હાઉ નાઇસ ઓફ યુ, મિત્રો આ હું આપેલું છે ઊંડો આઈ, એટલે આપણે ઉપર જોયું તેમ એક્સપ્રેસિંગ ઇમોશન. તો ઇમોશનના જગ્યા પર બીજું શું આવેલું છે અહીંયા? પાસ્ટ ઇવેન્ટ કે એક્શનની વચ્ચે એક્સપ્રેસિંગ નાઇસ ટીસ પણ આવી શકે, બરાબર. ઇમોશન અને નાઇસ ટીસ સેમ છે. ઓકે ઓકે, નેક્સ્ટ જોઈએ. આલિયા ઇઝ વોકિંગ ઓન ધ રોડ. આલિયા ક્યાં ચાલી રહી છે? વોકિંગ ઓન ધ રોડ એટલે આ ચાલવાની ક્રિયા ચાલુ છે, એટલે એને શું કહેવાય? એક્શન કહેવાય, બરાબર. બરાબર, એ પ્રમાણે આગળ જોઈએ. વિરાટ કોહલીનું આપેલું છે આપણને. વિરાટ ઇઝ એઝ ટોલ, જ્યાં એઝ અને એઝ આવ્યું એટલે એને શું કહેવાય? કમ્પેરિંગ કહેવાય, મિત્રો. તો આ કમ્પેરિઝન કરી દીધું, બરાબર, સમજાયું. હાઉ ડીડ હી ડીડ નોટ અટેન્ડ ધ સ્કૂલ? બીકોઝ આપેલું એટલે શું આવે છે? રીઝન આવશે. રીઝન છે આમાં, આ રીઝન આપેલું છે, એકદમ સરળ છે. હી વર્ક્સ હાર્ડ ટુ ગેટ, સાના માટે કામ કરે છે? મેળવવા માટે. પર્પઝ છે, કોઈ કારણ છે, કોઈને કોઈ હેતુ છે. તો હેતુ એટલે શું? પર્પઝ, બરાબર. આગળ જોઈએ. ઓકે ઓકે, અહીંયા સમ ટાઈમ્સ આ જ વસ્તુ છે. આ સમ ટાઈમ્સ એટલે શું? તો ફ્રિક્વન્સી બતાવે છે. કોઈક વા, સમ ટાઈમ્સ, ઓલવેઝ, નેવર, એ ફ્રિક્વન્સી બતાવે. આ ડાયરેક્ટ જોડી જ દેવાનું, ઓલવેઝ એવું આવે ને. તો રિષભ વિઝિટેડ સિમલા ડ્યુરિંગ લાસ્ટ વેકેશન, શું આવશે? વિઝિટ એટલે ભૂતકાળ, લાસ્ટ વેકેશન એટલે ભૂતકાળ, એટલે પાસ્ટ ઇવેન્ટ. યુ મસ્ટ આવ્યું છે મિત્રો. મસ્ટ એટલે કરવું જ જોઈએ, આ પરીક્ષા વાંચવું જ જોઈએ, બરાબર ને. તો આ એક્સપ્રેસિંગ નાઇસ ટીસ, બરાબર. એ પ્રમાણે આપણે આ પ્રમાણે કરવાનું છે, બરાબર. બીજું જોઈ લઈએ, બે ત્રણ જોઈ લઈએ, બરાબર ને. ઓકે ઓકે, તો શું આપેલ છે આપણને અહીંયા? ચેતન ભગત રોટ. રોટ એટલે શું? લખેલું, ભૂતકાળ. ઓકે, ભૂતકાળ આપેલું છે અહીંયા, પાસ્ટ ઇવેન્ટ આવશે, બરાબર. ધેર આર ક્લાઉડ્સ ઇન ધ સ્કાય, ઇટ મે. મે આવ્યું એટલે શું? પોસિબિલિટી. મે આવ્યું એટલે પોસિબિલિટી, એટલે અહીંયા આપેલ છે એક્સપ્રેસિંગ પોસિબિલિટી. હવે વરુણ, નેવર. અગાડી જ મિત્ર તમને સમજાવ્યું, નેવર એટલે શું? ફ્રિકવન્સી. તો મિત્ર પછાડી ફ્રિકવન્સી હોય તેવી કંઈ નહીં, પણ આપણે ડાયરેક્ટ અહીંયા લખી દેવા, સમજાઈ ગયું? ફ્રિકવન્સી આગળ કે પાછળ હોવી જોઈએ. ઓકે, બીજું એક છેલ્લું કરી દઈએ. એવોઇડ વોકિંગ નોઇઝીલી. એલવાય આવ્યું એટલે મેનર. એલવાય આવ્યું એટલે આ મેનર, એક્સપ્રેસિંગ મેનર. ઢો, ઢો એટલે શું? વી રેન, હવે દોડ્યા. વી મિસ ધ બસ, હવે દોડ્યા અને મિસ ધ બસ બંને વિરુદ્ધાભાસ છે. દોડે તો બસ પકડાવવું જોઈએ, પણ મિસ ધ બસ એટલે શું આવ્યું? એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. આઈ વોઝ જસ્ટ 7 યર્સ ઓફ એજ. ધેન એટલે સમય આપેલો છે મિત્રો, ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. મિત્રો ઓકે, સમજાઈ ગયું. આગળ જોઈએ હવે આપણે, કંઈ બીજુંની પ્રેક્ટિસ કરીએ, બરાબર ને. ઓકે, આની પ્રેક્ટિસ જોઈ લઈએ. ચાલો આ જોઈ લઈએ. પાર્ટ શું કહે છે? આઈ વોન્ટ ટુ મીટ મુકેશ અંબાણી. પાર્ટ હવે કોને મળવા માંગે છે? મુકેશ અંબાણીને મળવા માંગે છે. તો રિસેન્ટ, સોરી, એબિલિટી એટલે શું આવશે? તો શું જોવાનું એબિલિટીમાં? કેન વાળું જોવાનું. તો આ કઈમાં કઈ? આ જ કેન. તો આન્સર સી ઓપ્શન આવશે, આ ઇઝી. બીજું, કરીને આઈ લાઈક સિંગિંગ, ઇટ્સ માય હોબી. ફ્રિકવન્સીમાં શું આવશે બોલ? શું આવશે? આ એ બી સી ડીમાંથી શું આવશે ફ્રિકવન્સીમાં? શું સમજાવ્યું મને? ફ્રિકવન્સીમાં શું આવે બોલો, જલ્દી ઓપ્શન બોલો, લખો કમેન્ટમાં લખો. શું આવે ફ્રિકવન્સીમાં? હમણાં જ સમજાવ્યું, ઓલવેઝ, નેવર, સમટાઈમ્સ આવ્યું ને, સમટાઈમ્સ, સમજાવ્યું ને. હવે અમારે યાદ રાખવાનું છે, આમને આમ તો પરીક્ષામાં નથી જવાનું. ઓપ્શન ડી આવશે, બરાબર ને. ને મોબાઈલમાં કોઈ ટાઈમ પાસ નહીં કરતા હવે. ઓકે, સમજાયું છે, સમજાયું છે બરાબર. હવે વેન, વેન ડીડ યુ રિટર્ન ફ્રોમ સિલો? સ્પેસિફાઈંગ ટાઈમ એન્ડ લોકેશન, સમય અને લોકેશન આપેલું છે. તો કયા વાક્યમાં સમય બી છે અને લોકેશન બી છે, બરાબર. હવે આ યર એટલે શું બતાવે? સ્થળ એટલે લોકેશન, અને મોર્નિંગ એટલે સમય. બીજું કંઈમાં છે? આઈ ડોન્ટ વોન્ટ ટુ રિટર્ન, આવતો નહીં મળે,
બરાબર, તો આ યર એટલે આ સ્થળ બી છે અને સમય બી છે, સમજાઈ ગયું? ચાલો હવે આ જોઈએ. ઓકે આ જોઈએ, રવિન શું કહે છે? ધ બ્રિજ વી પાસ થ્રુ ઇઝ વેરી પુઅર. ડિસ્ક્રાઇબિંગ ઓફ એક્શન, વર્ણન કરવાનું છે. ધ બ્રિજ વી પાસ થ્રુ ઇઝ વેરી પુઅર, તમે જે બ્રિજ પરથી પસાર થયા ને એ બ્રિજ કાચો છે, બરાબર ને? તો આઈ થિંક, એક્શન શું કરવું છે? આઈ થિંક ઇટ મસ્ટ બી રિબિલ્ટ બાય, બરાબર ને? ઇટ મસ્ટ બી રિબિલ્ટ એઝ અર્લી એઝ પોસિબલ, બરાબર. ચાલો પ્રશ્ન નંબર 5 જોઈ લઈએ. અનુષ્કા શું કહે છે? ટ્રુ ઓર ફોલ્સ કરાવીએ કે? ઓકે ટ્રુ ઓર ફોલ્સ કરવાના, પછી ટ્રુ ઓર ફોલ્સ કરીએ. વોટ ઇઝ ધેટ ઇન ધ પિક્ચર? પ્લેસ, ડિસ્ક્રાઇબિંગ પ્લેસમાં શું આવે? ડિસ્ક્રાઇબિંગ પ્લેસમાં શું આવશે મિત્રો? ડિસ્ક્રાઇબિંગ પ્લેસમાં શું આવશે? તો વીચ આવ્યું, આ હું ડિસ્ક્રાઇબિંગ પર્સનમાં આવે, આ વીચ ડિસ્ક્રાઇબિંગ પ્લેસમાં આવે, સમજાઈ ગયું? વોટર આઈએમપી છે બધું, આજ બધું જોઈ લો. વોટર આઈએમપી એટલે બધું સમજાવું છું તમને. હા વોટર આઈએમપી કયું વાળો પણ છે, આખું જોઈ લો. આવો ને મોદી એટલે આપણા પ્રધાનમંત્રી, સિકિંગ એને સવાલ, સિકિંગ પ્રશ્ન પૂછવાનો છે. તો એક બે બધા પ્રશ્ન છે. ઇટ ઇઝ ઓન સન્ડે, સન્ડે એટલે સમય, સમયમાં પ્રશ્ન પૂછવાનો તો શું આવે? સમયમાં પ્રશ્ન પૂછવાનો તો વેન, એક જ તો વેન છે, વેન ઇઝ યોર મીટિંગ ફિક્સ, આ આપી લે છે, સમજાઈ ગયું? ચલો પ્રશ્ન નંબર 7 જોઈ લઈએ આપણે. 7, વેર એન્ડ વેન ઇઝ યોર એન્યુઅલ પ્રોગ્રામ ટુ બી હેલ્ડ? ક્યાં આવવાનો છે? વેર અને વેન બંને જવાબમાં આપવાનું છે, બરાબર. ટાઈમ બી અને લોકેશન બી. સન્ડે, ઇટ વિલ બી હેલ્ડ ઓન સન્ડે, આટલો સમય આપણે છે ખાલી. ઇટ વિલ બી ઓન નેક્સ્ટ વીક ઇન ટાઉન હોલ, આમાં બંને છે, બરાબર ને? આન્સર બી આવશે. ઓકે ચાલો મિત્રો આગળ જઈએ. આ ગોપી આવી ગઈ, બરાબર ને? ટાઈમ એન્ડ લોકેશન એમાં બી, તો શું હશે ટાઈમ એન્ડ લોકેશન? આજો જવાહર મેદાન ટુડે, બંને આપેલી છે કે નહીં? ઓકે આ પ્રમાણે ચાલો હવે ટ્રુ ઓર ફોલ્સ જોઈએ, બરાબર ને? ઓકે ચાલો ટ્રુ ઓર ફોલ્સ જોઈએ ફટાફટ. ઓકે આમ તો આપેલું છે સ્ટ્રાઇક અગેન્સ્ટ વાર, બધા ચેપ્ટરને જરા જરા જોઈ લઈશ, બરાબર. એટ પ્રેઝન્ટ રણજીતસિંહ ઇઝ અ સરપંચ, તો ફોલ્સ. રણજીતસિંહ તો પહેલાંનો હતો, આન્સર આવશે આ ફોલ્સ. અઝહર ધ કંપનીઝ ફર્સ્ટ કસ્ટમર, તો ફોલ્સ, એટલે ઇલેક્ટ્રિશિયન્સ હતો. અઝહર ઇલેક્ટ્રિશિયન, યસ ટ્રુ. ડિમાન્ડ ફોર રેલવે સ્ટેશન વોઝ રેઝ્ડ ઇન 1982, તો એ બી ટ્રુ આવશે, બરાબર. ઇન રિસન્ટ ટાઈમ્સ મોસ્ટ કોમન પીપલ યુઝ ફ્લોરોસન્ટ લેમ્પ્સ, તો ફોલ્સ, બરાબર. બરાબર આ એક પ્રશ્ન પૂછાઈ શકે તેવો છે. આ મેજોરિટી ઓફ પીપલ લિવિંગ તાજનગર બિઝનેસમેન, ફોલ્સ. શું આવશે? તો ફાર્મર્સ આવશે, અહીંયા ફાર્મર્સ લખેલું છે, ટ્રુ, બરાબર. હવે આપણે આ જોઈ લઈએ. હ્યુમન રોબોટ, પ્રેમ ચોપરા થોટ ઓફ ધ યુઝ ઓફ રામસિંગ 07 એઝ અ થીફ, બરાબર ને? એને ચોર પ્રમાણે યુઝ કરે છે એટલે ટ્રુ. પ્રેમ ચોપરા વોઝ ડિક્લેર્ડ ગિલ્ટી ફોર થેપ, તો ટ્રુ. એને છેલ્લે ગિલ્ટી એટલે શું? તો દોષી ઠેરાવી રહી છે. પ્રેમ ચોપરા વોઝ રિલીઝ ઓન બિલ, તો એને બિલ પર રિલીઝ કરશે, ટ્રુ. રામસિંગ 070 વોઝ બોટ બાય પ્રેમ ચોપરા, તો એ બી ટ્રુ આવશે. રામસિંગ 070 વોઝ સેલ્સમેન, રામસિંગ 070 તો રોબોટ હતો, સેલ્સમેન હતો, તો ફોલ્સ. અહીંયા જે પ્રેમ ચોપરા આવે તો આ ટ્રુ આવે, બરાબર ને? ઓકે અરુણ કૃષ્ણમૂર્તિનું જોઈ લઈએ ફટાફટ. ધ લેક નિયર ધ હાઉસ ઇન્સ્પાયર અરુણ ટુ સ્ટાર્ટ ધ મોમેન્ટ, ટ્રુ આવશે, બરાબર. એકોર્ડિંગ ટુ અરુણ, એવરી સ્કૂલ ગોઈંગ સ્ટુડન્ટ શુડ ડિવોટ 2 hours અ વીક ફોર એન એન્વાયરમેન્ટલ કોઝ, તો એ બી ટ્રુ આવશે, બધા જ કરવું જોઈએ. અરુણ એન્ડ હિઝ ટીમ યુઝ માસ્ક, ગ્લવ્સ, રેક્સ એન્ડ સ્પેડ્સ વાઇલ ડ્યુરિંગ ધ, ઓકે આ બી ટ્રુ આવશે. અરુણ ઇઝ એન એન્વાયરમેન્ટલિસ્ટ, આ બી ટ્રુ આવશે. અરુણ કૃષ્ણમૂર્તિ ઇઝ એન ઇકોલોજીસ્ટ, આ ફોલ્સ આવશે. આ લેક અગાડી પ્રશ્ન પૂછાયેલો બોર્ડ એક્ઝામમાં કે ઇકોલોજીસ્ટ પૂછાયેલો, ઘણા તું કરીને આવી લાગેલા હતા, સમજાઈ ગયું ને? તો એને ફોલ્સ આવે. અરુણ લેફ્ટ EFI ફોર ગૂગલ, ફોલ્સ. તો ગૂગલ ફોર EFI આવે, આ અવારનવાર આવે, બરાબર ને? હું લેફ્ટ કરેલું, EFI લેફ્ટ નહીં કરેલું, એટલે ગૂગલ લેફ્ટ કરેલું, બરાબર ને? છોડી દેવું લેફ્ટ, એટલે તો અહીંયા આન્સર આવશે ફોલ્સ. ઓકે આગળ વન્ડરફુલ ક્રિએશનનું જોઈ લે, આમાંથી ક્યાં પૂછાઈ શકે? ધ કીસ ઓફ મધર કેન ક્યોર એવરીથિંગ, તો ટ્રુ આવશે. આઈઝ વર નોટ અ પ્રોબ્લેમ ફોર લોટ, તો ટ્રુ આવશે. પેર્સ ઓફ હેન્ડ્સ, બરાબર ને? મધર્સ આઈઝ ક્વિકલી અન્ડરસ્ટેન્ડ ધ ફિલિંગ્સ એન્ડ ધ ઇમોશન ફોર ચિલ્ડ્રન, ટ્રુ આવશે. ટ્રુ આવશે. મધર્સ હેવ સેલ્ફ કેરિંગ પાવર, એ બી ટ્રુ આવશે. ગોડ વોઝ ઇન ટુ સેવન્થ ડે, સેવન્થ ડે આવે કે? તો સિક્સ્થ ડે આવે, બરાબર. સિક્સ્થ ડે આવે. ઓકે તો આન્સર આવશે અહીંયા ફોલ્સ. તો ગુડ લોર્ડ ઇઝીલી ડિસાઇડેડ ઓન હાઉ એન્ડ વેર ટુ પુટ ધ 3 pairs of eyes, ટુ એન્સર ટ્રુ આવશે. ઓકે ચલો
ઇંગ્લિશનું પેપર છે આવતીકાલે, તેનું પ્લેમિર ફાયર મને જોઈ લઈએ આપણે. ઓકે, એન ઓસ્ટ્રેલિયન મોંક, ઓસ્ટ્રેલિયન મોંક નહીં આવ્યું બને, એમ ઇંગ્લિશ મોંક આવે એટલે અહીંયા ફોલ્સ આવશે. તો બ્લેક પાવડર ઇઝ બેઝિક નીડ ફોર ફાયર વર્ક, ટ્રુ આવશે અહીંયા. દીપાવલી ઇઝ ફેમસ ઓનલી નોર્થ ઇન્ડિયા, ફોલ્સ. ખાલી નોર્થ ઇન્ડિયામાં ફેમસ નથી, બધી જગ્યાએ ફેમસ છે. ઇનકેનેજ લાઇટ ઇઝ પ્રોડ્યુસ વેન સબસ્ટન્સ ઇઝ હીટેડ સો મચ, ટ્રુ આવશે. ઇન્ડિયા ઇઝ જનરલી કન્સિડર્ડ અ પ્યોરનેસ ઓફ ઇન્ડિયા, આવશે કે ચાઇનીઝ આવશે, ચાઇનીઝ આવશે બરાબર આન્સર, એટલે આન્સર આવશે ફોલ્સ. વન શુડ નોટ વેર નાયલોન ક્લોથ્સ વાઇલ લાઇટિંગ ફાયર, ટ્રુ આવશે. નાયલોન ક્લોથ્સ પહેરવું નહીં જોઈએ બરાબર, મજામાં દેખાતું નથી તો તમે જરાક રિઝોલ્યુશન હાઈ કરો બરાબર ને સેટિંગમાં જઈને. પાયરોટેકનિક ઇઝ ટેકનિક યુઝ ફોર ફાયર વર્ક્સ, ટુ આન્સર, ટ્રુ આવશે બરાબર ને. ચાલો આઈ લવ યુ ટીચરને જોઈ લઈએ. કન્જંક્શન કરવું, ઓકે કન્જંક્શન કરાવું બરાબર. ચાલો, આફ્ટર હેલેન મૂડ પર ગઈ, મિસ ઇલેવન લેફ્ટ ટીચિંગ હર, ફોલ્સ આવશે. એ કોઈ બી રેસેને શીખવાનું બંધ કરતી નથી. ડેફ કાન્ટ લર્ન ટુ સ્પીક, ફોલ્સ. હેલેન કુડ પાસ એક્ઝામિન, પાસ એક્ઝામિનેશન ટુ ગો ટુ કોલેજ, ટુ ટ્રુ. એ પાસ એક્ઝામ પાસ કરી લાગે છે બરાબર ને. હેલેન ડીડ નોટ અટેન્ડ હર એક્ઝામિનેશન બીકોઝ ઓન હર ફાધર્સ ડેથ, ટુ ફોલ્સ બરાબર. હવે કચ્છ દેવ્યાની માટે કયો પૂછાઈ શકે છે. અસુર કિલ્ડ કચ્છ ફોર 3 times, ટુ ટ્રુ. અસુર સ્ટોલ ધ કાઉઝ ઓફ કચ્છ ટુ રિમૂવ હિમ ફ્રોમ ધેમ, ટુ ટ્રુ. બૃહસ્પતિ ન્યૂ ધ સંજીવની વિદ્યા, બૃહસ્પતિ સંજીવની વિદ્યા આવડતી હતી, નહીં આવડતી હતી, શુક્રાચાર્યની આવડતી બરાબર ને. તો આન્સર શું આવશે અહીંયા, ફોલ્સ. બૃહસ્પતિ વોઝ સેન્ટ એન્ડ ટીચર ઓફ દેવ્સ, ઓકે ટ્રુ આવશે બરાબર. દેવ્યાની હેઝ ડીપ ફિલિંગ ફોર કચ્છ, ટુ ટ્રુ આન્સર આવશે. અને દેવ્યાની ઇન્સિસ્ટેડ શુક્રાચાર્ય ટુ રિવાઈવ કચ્છ, ટુ ટ્રુ આવશે. ઇન્સિસ્ટેડ એટલે આગ્રહ રાખે છે કે શુક્રાચાર્ય કે કચ્છને જીવિત કરો બરાબર. ઓકે, ચલો આ જોઈ લઈએ. ઓર ફેધર ફ્રેન્ડ્સમાં પક્ષી વાર મૂજી લેવો ને. ઓલ બર્ડ્સ ફ્લાય ઇન ધ સેમ પેટર્ન ઓફ ઇન ધ વી, તો ફોલ્સ. બધા વી પેટર્નમાં ન આવડે. બર્ડ્સ આર યુઝફુલ ફોર હેલ્ધી એન્વાયરમેન્ટ, ટ્રુ. ધ મેલ બર્ડ્સ શુડ બી ડલ ટુ હાઈડ ઇટસેલ્ફ ફ્રોમ ધ હન્ટર્સ, તો મેલના જગ્યાએ બી આવે ફિમેલ, તો આન્સર આવશે અહીંયા ફોલ્સ. મિત્રા ઇઝ સ્ટુડન્ટ ઓફ MS યુનિવર્સિટી, તો ફોલ્સ આવશે એમાં ને, ટ્રુ આવશે બરાબર ને. ઓકે મિત્રો, આટલું ઇઝી છે. આ ટ્યુન અપ ટીન્સ આમાંથી કયો પ્રશ્ન આવશે. બ્રેન ટોનિક્સ બુસ્ટ યોર રિટેન્શન, બ્રેન ટોનિક્સ પર બુદ્ધિ વધી જાય, તો આન્સર આવશે ફોલ્સ. પછી ચાઇલ્ડ એન્ડ પેરેન્ટ્સ આર રિસ્પોન્સિબલ ફોર મિસિંગ ફોર શેરિંગ, નેક્સ્ટ જોઈએ. ફૂડ હેબિટ્સ અફેક્ટ અવર પર્ફોમન્સ, ટુ ટ્રુ. આપણે જે પ્રમાણે ખોરાક લઈએ ને તે પ્રમાણે આપણા પર્ફોમન્સ પર અસર પડે. ચાઇલ્ડ એન્ડ પેરેન્ટ્સ આર રિસ્પોન્સિબલ ફોર મિસિંગ ફોર શેરિંગ, ટુ ટ્રુ. ગેમ મ્યુઝિક એન્ડ એન્ટરટેનમેન્ટ આર બેરિયર ઇન સ્ટડીઝ, ફોલ્સ. આ બેરિયર નથી પણ આ તો રિક્રિએશનની વાતો છે બરાબર ને. ચાલો આ જોઈ લઈએ. નેક્સ્ટ, બ્લેન્ડ ફોર હેઝિટેડ ઇન મીટિંગ ધ વુમન, તો ફોલ્સ આવશે બરાબર ને. ડી નોટ હેઝિટેડ. બ્લેન્ડ ફોર ફ્રેન્ડ વોઝ 18 years ઓફ એજ, ફોલ્સ આવશે. એ તો 30 બરાબર ને. બ્લેન્ડફોર્ડ કેમ ઇન કોન્ટેક્ટ વિથ મેલન બીકોઝ ઓફ બુક, ટુ ટ્રુ. ચોપડી વાંચીને એને સંપર્કમાં આવે છે. બ્લેન્ડફોર્ડ ગોટ ટુ પાસ હિઝ ટેસ્ટ ઓફ લવ, ટુ ટ્રુ. પાસ થઈ ગયો ને, તો ટ્રુ આવશે. ઓકે મિત્રો, તમને સમજાઈ ગયું હશે. ચલો હવે બીજું શું કરીએ. બોલ બીજું ઉતરી ગયું બધું. ચલો બોલો મિત્રો, કમેન્ટમાં લખો. ઓકે કન્જંક્શન કરીએ. ચાલો કન્જંક્શન આપણે જોઈએ. કન્જંક્શન કરીએ બરાબર ને.
ओके कंजंक्शन ચાલો મિત્રો આપણે કન્જંક્શન કરીએ બરાબર ને આ કે અ ફ્રેન્ડ ઓફ માય આસ્ક્ડ મી આઈ હેડ મની ઇન માય પોકેટ તો અ ફ્રેન્ડ ઓફ માય આસ્ક્ડ મી ઇફ શું આવશે ઇફ આઈ હેડ મની ઇન માય પોકેટ બરાબર આકાશ શુડ વર્ક હાર્ડ હી વિલ નોટ સક્સીડ આકાશ શુડ વર્ક હાર્ડ ઓર એલ્સ હી વિલ નોટ સક્સીડ સમજાઈ ગયું આકાશ વિલ નોટ સી અ મૂવી આકાશ વિલ નોટ એડ બુક તો આકાશ બંને જ નોટ છે તો આકાશ વિલ નાઇધર સી અ મૂવી નોટ રીડ અ બુક તો મિત્રો આમાં જો આમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે આમાં છે ને તમને સમજાવું તો નોટ જ્યારે આવે ને ત્યારે આપણે નાઇધર લગાવવાનું હોય ને એક ના કરી નોટ તો સી અ મૂવી ના કરી શું લગાવવાનું છે આ નાઇધર અને રીડ અ બુક ના કરી શું લગાવવાનું છે તો આ નોટ બરાબર ને તો આ નોટ નથી લગાવવાનું આકાશ વિલ આ નોટ તો બંનેમાંથી જ લિફ્ટ થઈ જશે કેમ કે નોટ આમાં આવી જ જાય સમજાઈ ગયું તો આકાશ વિલ નાઇધર સી અ મૂવી નોર રીડ અ બુક નેક્સ્ટ આર યુ સ્ટડિંગ આર યુ પ્લેઇંગ તો આર યુ કોમન છે શું લખવાનું એ આર ઈ આર યુ એક ના કરી આર યુ સ્ટડિંગ એસ ટી યુ ડી વાય આઈ એન સ્ટડી ઓર પ્લેઇંગ આવી રીતે આન્સર આવશે આર યુ સ્ટડિંગ ઓર પ્લેઇંગ ઓકે નેક્સ્ટ અર્પિત વિલ સેલિબ્રેટ હિઝ બર્થડે એટ હોમ અર્પિત વિલ સેલિબ્રેટ હિઝ બર્થડે ઇન ધ હોટલ તો એન્ડ કે ઓર કે ડો તો અર્પિત વિલ સેલિબ્રેટ બર્થડે એટ હોમ કટ હોટલ બેમાંથી એક ને તો બેમાંથી એક જ જગ્યાએ બર્થડે સેલિબ્રેટ થાય બંને જગ્યા પણ થાય પણ આપણે મોસ્ટ ઓફલી એક જ જગ્યા કરીએ બરાબર ને અર્પિત વિલ સેલિબ્રેટ હિઝ બર્થડે એટ હોમ પછી ઓર લગાવીને હોટલ સમજાયું બસ આટલું છે કમ ઇન યુનિફોર્મ ધ પ્રિન્સિપલ વિલ પનિશ યુ યુનિફોર્મમાં આવજે નહીં તો તો ઓર ધ પ્રિન્સિપલ વિલ પનિશ યુ બરાબર ને કમ ઇન યુનિફોર્મ ઓર અને અથવા પ્રિન્સિપલ તને પનિશમેન્ટ કરશે નહીં તો આવે ને ઓરનો મિનિંગ કોઈ વાર નહીં તો પણ થાય છે આગળ જોઈએ કમ રેગ્યુલરલી ગીવ અપ ધ જોબ હવે બેમાંથી એક જ કરવું છે રેગ્યુલર આવ નહીં તો જોબ નોકરી છોડી દે બેમાંથી કરવું કે નહીં તો આઈધર ઓર આઈધર કમ રેગ્યુલરલી ઓર ગીવ અપ ધ જોબ ઓકે આ બેમાંથી એક બરાબર હવે બીજું શું શીખવાના છે મિત્ર જલ્દી બોલો આ કન્જંક્શન પછી તમે બીજું શું શીખવા માગો છો જલ્દી બોલો ને કમેન્ટમાં લખીને મોકલો તે શીખીશું દામિની વોઝ એબસન્ટ ફ્રોમ ધ ઓફિસ She didn't know anything about the meeting. Damini was absent from the office. So she did not know anything from the meeting. Okay? ઓકે મિત્ર સમજાઈ ગયું તમને ઓકે આ પ્રમાણે તમને સમજાઈ ગયું હશે ચલો બીજું શું શીખવા માગો છો બોલો બીજું શું શીખવા માગો છો તમે ડેટા શીખવા માગો છો ઓકે ડેટા માટે આપણે જોઈ લઈએ બરાબર ને એક મિનિટ ચાલો ડેટા જોઈ લે બરાબર ને ચાલો મિત્રો તો ડેટા જોઈ લે બરાબર ને
તમારો ડેટા આપેલું છે ઓકે પિક્ચરની ડિસ્ક્રિપ્શન બી જોઈએ ઓકે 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 બરાબર છે પહેલાં જોઈ લેવો ને આ પહેલાં જોઈ લઈએ પછી આપણે જોઈશું બરાબર ને તો અહીંયા આપણને સવાલ પૂછેલો છે કે વોટ ઇઝ ધ ધીસ ડેટા અબાઉટ ફ્રેન્ડ સુધી શેર કરી દેજો મિત્રો હવે વોટ ઇઝ ધીસ ડેટા અબાઉટ આ ડેટા શાનો છે આ ડેટા શાનો છે તો ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ બરાબર તો ડેટા ઇઝ ઓફ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ બરાબર ને સી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ આ લખી દેવાનું છે મિત્રો ઓકે હવે વેર એટલે શું સ્થળ વેર ડુ ધ બસ ઇઝ ગો એવરી ડે બસ ક્યાં ક્યાં જાય છે તો નીચે આપણને એડ્રેસ આપેલું હશે આપેલું જો ક્યાં જાય દિલ્હી ચંડીગઢ અમૃતસર કુલ્લુ મનાલી દેહરાદૂન અને શ્રીનગર તો લખવાનું ધ બસ ઇઝ ગો એવરી ડે ટુ દિલ્હી ચંડીગઢ આ બધી વસ્તુ લખી દેવાનું મિત્રો ઓકે ઓલ ટાઈપ્સ ઓફ બસીસ ઇઝ પ્રોવાઈડેડ બાય કંપની ઓલ ટાઈપ્સ ઓફ બસીસ ઇઝ પ્રોવાઈડેડ બાય ધ કંપની તો વોટ ટાઈપ સોરી અહીંયા વોટ છે ને કયા પ્રકારની બસીસ આપેલી છે આપણને કયા પ્રકારની બસીસ તો ઓલ ટાઈપ્સ ઓફ વ્હીકલ અવેલેબલ હિયર તો ઇનેવા ટેમ્પો ટવેરા ઝાઇલો બરાબર ને આ બધા જ પ્રકારની નેમ ધ અધર મીન્સ ઓફ ટ્રાન્સપોર્ટ પ્રોવાઈડેડ બાય ધ કંપની કઈ બીજી અધર મીન્સ ઓફ ટ્રાન્સપોર્ટ આપેલી છે આપણને તો ટેમ્પો બી છે ટવેરા બી છે અને ઝાઇલો બી છે તો અહીંયા જે આવે ને આન્સર વોટ ટાઈપ ઓફ બસીસ પ્રોવાઈડ બાય ધ કંપની તો એમાં આવશે વોલ્વો એસી નોન એસી સ્લીપર કોચિસ બરાબર ને આ પ્રશ્ન 26માં આન્સર આવશે અને 27માં આવશે ઇનોવા ટેમ્પો ટવેરા ઝાઇલો બરાબર ને ઓકે આ છે નેક્સ્ટ પણ આપણે જોઈ લઈએ જે બરાબર ને આવ્યો આવો ડેટા પૂછાશે બરાબર ને આ પ્રકારનો ડેટા પણ પૂછાય બરાબર ને આ પ્રકારનો ડેટા પણ પૂછાય આમાં શું સવાલ પૂછેલો છે આપણને કે વોટ ઇઝ ધ પાયચાર્ટ અબાઉટ આ પાયચાર્ટ અને પાયચાર્ટ કહેવાય બરાબર ને આ પાયચાર્ટ શું છે તો પાયચાર્ટ ઇઝ અબાઉટ ધ કાર સોલ્ડ એકોર્ડિંગ ટુ ધ કલર કેવા પ્રકારની કલરમાં કેટલો કાર વેચાય છે બરાબર વિચ કલર ઇઝ ધ ફેવરેટ અમોંગ ધ કાર બધાથી વધારે બરાબર ને બધાથી વધારે જે વેચાય ને તેને ફેવરેટ કહેવાય શું કહેવાય આ વ્હાઇટ કલર બધાથી વધારે વેચાયેલો છે એટલે શું કહેવાય મોસ્ટ એમ બી આવી જો પ્રશ્ન આવે ફેવરેટ આવી શકે ફેવરેટની જગ્યાએ મોસ્ટ આવી શકે બરાબર બરાબર નહીં તો ઓછામાં ઓછું હોય જો આ પોપ્યુલરિટી બી છે વિચ કલર ઇઝ ફેવરેટ અમોંગ ધ બાયર્સ તો વ્હાઇટ આવશે વિચ કલર ઇઝ પોપ્યુલરિટી ઇઝ લોએસ્ટ લોએસ્ટ આપેલી છે બધાથી ઓછી કહી એઝ ફાર એઝ ધ કલર ઇઝ કન્સર્ન બધાથી ઓછી કહી તો આ બ્રાઉન જો બ્રાઉનમાં ફક્ત બે છે તો આન્સર આવશે આ બ્રાઉન બરાબર ઓકે હાઉ આપેલ છે હાઉ મેની કલર્સ તો સંખ્યા પણ છે કેટલા કલર્સ છે હાઉ મેની કલર્સ તો કેટલા ગણી લેવાનું છે એક બે ત્રણ ચાર પાંચ છ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ કલર્સ છે તો ધેર આર નાઇન કલર્સ ઓફ કાર આર અવેલેબલ ઇન ધ માર્કેટ એ પ્રમાણે છે મિત્રો ઓકે બીજો ડેટા જોઈ લઈએ આપણે હા બરાબર અહીંયા જોઈએ વોટ ઇઝ ધ ડેટા ઇઝ ડેટા અબાઉટ તો ડેટા ઇઝ અબાઉટ ટોમેટો કેચઅપ ઓકે ઇન્ફોર્મેશન ઓફ ટોમેટો કેચઅપ વોટ ઇઝ ધ પંચ લાઇન ઓફ ધ પ્રોડક્ટ પંચ લાઇન શું છે સ્ટીયર ઇટ સર્વ ઇટ અને પંચ લાઇન કહેવાય નોકિયાના નીચે હું આવે કનેક્ટિંગ પીપલ બરાબર બરાબર ને આપણે ગમે તે લઈએ ને તેના નીચે આવે ને ઓકે જોઈ લઈએ વોટ ઇઝ ધ પંચ લાઇન ઇઝ ધ ઓનિયન ગાર્લિક ફ્રી પ્રોડક્ટ ઓનિયન ગાર્લિક ફ્રી ઇઝથી સમય અગાડી તમે પૂછેલું કે ઇઝથી આવે તો શું આવે હા કે નામાં જવાબ આપવાનું ઇઝ ધ ઓનિયન ગાર્લિક ફ્રી પ્રોડક્ટ ઓનિયન ગાર્લિક ફ્રી પ્રોડક્ટ છે તો અહીંયા આપણે જોઈ લેવું બને ટમેટો પેસ્ટ સોલ્ટ એસિડિટ રેગ્યુલર સ્ટેબિલાઇઝર ઓનિયન પાવડર ગાર્લિક પાવડર મિક્સ સ્પાઇસ બટ કન્ટેન્ટ્સ ક્લાસ ટુ પ્રિઝર્વેટિવ્સ બરાબર આ બધું આપણે પૂછે પ્રશ્ન આપેલો અહીંયા આપણે 130 રૂપિયા એટલે નો નો આન્સર આવશે શું આવશે ઇઝથી સોલ્ટ પૂછાય તો હા કે ના તો નો આન્સર આવશે બરાબર
હવે વાય વોટ ઇઝ એડેડ ઇન ધ પ્રોડક્ટ ટુ સ્ટોર ઇટ ફોર અ લોંગર પીરિયડ, શું એડ કરવામાં આવે છે કેમ કે વધારે સમય સુધી ટકી રહે, બરાબર? તો અહીંયા આપણે જોઈ શકીએ તો આ પ્રિઝર્વેટિવ્સ, ક્લાસ ટુ પ્રિઝર્વ, પ્રિઝર્વેટિવ એટલે સાચવવી, બરાબર ને? આપણે અંઠાણામાં બી રાખીએ ને તે બધું પ્રિઝર્વેટિવ્સ કહેવાય કે લંબા સમય સુધી સચવાઈ રહે. ઓકે ચલો મિત્ર, બીજું શું જોવાનું છે બોલો ફટાફટ, આ છેલ્લું છે ડેટા, બરાબર ને? ડુએસ ડાયરેક્ટેડ. ઓકે હવે હુઝ લાઈવ પર્ફોમન્સ વિલ બી ધેર, કોનો લાઈવ પર્ફોમન્સ આવવાનો છે અહીંયા? યુથ્સ હાર્ટથ્રોબ યોયો હનીસિંગ, તો હનીસિંગનો લાઈવ પર્ફોમન્સ આવવાનો છે. હુઝ, તો યોયો હનીસિંગ લાઈવ પર્ફોમન્સ વિલ બી ધેર. વેન વિલ બી ધ લાઈવ કન્સર્ટ, ક્યારે એટલે સમય આપેલ છે, ક્યારે હશે? તો ઓન 1st August 2022, ઓકે, એટ 7 PM. વોટ ડુ ધ ઓર્ગનાઇઝર્સ ક્લેમ અબાઉટ ધ ઇવનિંગ, ઓર્ગનાઇઝ શું કહે છે ઇવનિંગ કેવી હશે, બરાબર? અ મેમોરેબલ મ્યુઝિકલ ઇવનિંગ, ઇટ વિલ બી અ મેમોરેબલ એન્ડ મ્યુઝિકલ ઇવનિંગ. નેક્સ્ટ, વોટ ડુ ધ ઓર્ગનાઇઝર્સ ક્લેમ, ઓકે, વોટ ઇઝ ધ સિંગર કોલ હિયર, સિંગરને શું કહેવામાં આવેલ છે? ઓકે, વોટ ઇઝ અ સિંગર કોલ હિયર, સિંગરને શું કહેવામાં આવેલ છે? તો યુથ્સ હાર્ટથ્રોબ. ઓકે, યુથ્સ હાર્ટથ્રોબ, આટલું જ છે મિત્રો. ચલો ડુએસ ડાયરેક્ટર આપણે જોઈ લઈએ. ચલો ડુએસ ડાયરેક્ટર, બરાબર ને? જે બહુ ઇમ્પોર્ટન્ટ છે ને. ઓકે, આ પેસિવ વોઇસ આપેલું છે જો અહીંયા, કે વી કીપ એનિમલ્સ ઇન કેજ, તો એનિમલ્સ કીપનું થશે આર કેપ્ટ, કેમ કે આ બહુવચન છે. એનિમલ્સ આર કેપ્ટ હશે ઇન ધ કેજીસ, ઓકે, બાય અસ. વી ડુ નોટ, અહીંયા ટપકો છું ને, આ ભૂલ છે અહીંયા, વી ડુ નોટ કીપ ધેમ વેલ, તો વી ડુ નોટ કીપ ધેમ, તો ધેમનું થશે ધે આર નોટ કેપ્ટ, ડુ ડઝ આવે આમ તો આર નોટ, બરાબર ને? ડીડ આવે તો વર, ધે આર નોટ કેપ્ટ વેલ બાય અસ, જેવું વી શુડ ટેક કેર ઓફ ધેમ, તો ધેમનું શું થશે? ધે શુડનું શુડ બી ટેકન કેર ઓફ બાય અસ. ઓકે, આ શાલ વિઝિટ, ભૂતકાળનું ભવિષ્યકાળ, વી શેલ વિઝિટ સિમલા લાસ્ટ, જેનું શું થશે ભવિષ્યકાળમાં, શું થશે નેક્સ્ટ યર, સમજાયું? વી શેલ વિઝિટ આવી ગયું છે, બરાબર ને? ઇટ વોઝનું ઇટ વિલ બી ભવિષ્યકાળ કે નહીં, ઇટ વિલ બી ઇઝ એમ આર ટુ બી વિલ બી, ઇટ વિલ બી માય ફર્સ્ટ વિઝિટ ઓફ ધ હિલ સ્ટેશન. વી સ્ટેડનું શું થશે? વિલ સ્ટે, વી વિલ સ્ટે ધેર ફોર અ વીક, આ પ્રમાણે. ઓકે મિત્રો, સમજાઈ ગયો હશે. આગળનું જોઈએ, 50 ને 51. ઓકે, અહીંયા પણ આપણે શું આપણને, આ કે અ સ્ટ્રેન્જર રેંગ ધ બેલ, તો ધ બેલ આ ભૂતકાળ છે એટલે વોઝ, ધ બેલ વોઝ રેંગ બાય ધ સ્ટ્રેન્જર, સમજાઈ ગયું? નો બડી આન્સર હિમ, હિમનું છે હી, હી ભૂતકાળ એટલે વોઝ આન્સર્ડ બાય નો બડી, હી ઓપન્ડ ધ ગેટ વોઝ ઓપન્ડ બાય હિમ, સમજાઈ ગયું? આટલું ઇઝી છે. હવે અહીંયા આર, આઈ એમ, આઈના જગ્યા પર આ શું બદલેલું છે, આ થયેલું છે, શું થયેલું છે મિત્રો? તો બહુવચન થયેલું છે, બરાબર, બહુવચન. તો વી થયેલું છે, વી આર અ નીકળી જશે, વી આર ફાર્મર્સ, સમજાઈ ગયું? આઈનું વી વર્ક હાર્ડ ઓન અવર ફાર્મ, સમજાઈ ગયું? ફાર્મ થશે ફાર્મ્સ, સમજાઈ ગયું ને? બહુવચનમાં શું અહીંયા, વી આર ફાર્મરનું ફાર્મર્સ, આઈનું વી વર્ક હાર્ડ ઓન અવર ફાર્મ્સ, માયનું શું થશે વાઇફનું, માયનું અવર શું થશે, અવર વાઇફનું બહુવચન, ડબલ્યુ આઈ વી એસ, અવર વાઇફ્સ, જો એફ ઈ કરીને વીઈ એસ લગાવવાનું, અવર વાઇફ્સ એન્ડ અવર ચાઇલ્ડનું ચિલ્ડ્રન, અવર વાઇફ્સ એન્ડ અવર ચિલ્ડ્રન હેલ્પ અસ ઇન અવર વર્ક,
આ પ્રમાણે. ચલો મિત્રો, હવે આપણે કંઈક બીજું તમે જાણવાનું હોય તો બોલી દો ફટાફટ, કંઈ નહીં આવડતું. એડિટિંગ આ કોણ છે? અમિતા ભંડારી. ઓકે, એડિટિંગ જોઈ લે બરાબર ને, જરા જરા એડિટિંગ જોઈ લે ફટાફટ. એડિટિંગ પ્રશ્ન નંબર કે પ્રશ્ન નંબર એડિટિંગ આવ્યું બરાબર ને, એડિટિંગ પ્રશ્ન નંબર 49. ઓકે, આઈ લાઈક ધ સ્ટોરી ફોર દશરથ માંઝી કે ઓફ દશરથ માંઝી આવે? ખાલી ઓફ. સ્ટોરી કોની ગમે છે? તો દશરથ માંઝીની. આઈ લાઈક ધ સ્ટોરી ઓફ દશરથ માંઝી. હવે માંઝી એટલે હુઝ ક્રેવડ કે હુ આવશે અહીંયા? આ એસી નહીં આવશે બરાબર. હુ ક્રેવડ અ વેરી હાઈ પાર્ટ અલોંગ અલોન બાય વર્કનું બાય પછી હંમેશા આઈએનજી વાળું આવે એટલે બાય વર્કિંગ, બાય વર્કિંગ હાર્ડ. ઓકે, નેક્સ્ટ જોઈ લઈએ આપણે. ઓકે, હા નેક્સ્ટ, સાપુતારા વેર ઇઝ વન પ્લેટ વેરી, સાપુતારા એટલે સ્થળ એટલે શું આવશે? વેર પણ આવી શકે અને વિચ પણ આવી શકે, WHICH. વિચ ઇઝ વન ઓફ પ્લેટુ ઓફ વેસ્ટ ઘાટ કે વેસ્ટર્ન ઘાટ? WESTERN, વેસ્ટર્ન ઘાટ બરાબર. ઇઝ ફેમસ હિલ સ્ટેશન, ઇટ ઇઝ સિચ્યુએટેડ એટ એન એલ્ટિટ્યુડ ઓફ અબાઉટ 900 meters અબાવ આવે, બિલોનું અબાવ બરાબર. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 49. આવ્યું બરાબર ને, હા. ઓકે, હાઈ આઈ એમ જેના ફોર કેનેડા આવશે કે ફ્રોમ કેનેડા આવશે? ફ્રોમ કેનેડા. ધ સેકન્ડ ધ સેકન્ડ લાર્જનું ધ એટલે લાર્જેસ્ટ, ધ સેકન્ડ લાર્જેસ્ટ કન્ટ્રી ઇન એરિયા. ઓકે, ઇન ધ વર્લ્ડ. આઈ એમ ઇન્ટરેસ્ટેડ ફોર ક્લાસિકલ મ્યુઝિક કે આઈ એમ ઇન્ટરેસ્ટેડ ઇન ક્લાસિકલ મ્યુઝિક બરાબર. ઓકે, નેક્સ્ટ જોઈ લઈએ આપણે ફટાફટ. 49 આવ્યું બરાબર, હા. ધ હાર્ટ કીપ્સ ધ બ્લડ બ્લડ સર્ક્યુલેશન કે સર્ક્યુલેટ્સ? તો સર્ક્યુલેશન, CIRCULATION, સર્ક્યુલેશન ઇન ધ બોડી. ઇટ ઇઝ પમ્પ્ડ બ્લડ, ઇટ પમ્પ્સ આવશે. આ ઇઝ નીકળી જશે અને આવશે પમ્પ્સ, PUMPS, પમ્પ્સ બ્લડ ઇન ટુ કોમ્પ્લેક્સ નેટવર્ક ઓફ ટ્યુબ્સ બરાબર. ચલો છેલ્લું જોઈ લઈએ. ઓકે, હા, વી આર પ્રાઇડ થશે, પ્રાઉડ, PROUD, વી આર પ્રાઉડ ઓફ અવર ફ્રીડમ ફાઇટર્સ. દે ઓલ ટુક પાર્ટ ઇન ધ ફ્રીડમ મૂવમેન્ટની આવશે, MOVEMENT આવશે, MOVEMENT. ધે વેન ટુ જેલ એન્ડ ઇવન સેક્રિફાઈસ ધેર લાઈવ્સ, અગર એ સમજાવો ને વાઈફનું, કેમ વાઈફ થઈ ગયું, LIVES, લાઈવ્સ ફોર ધ નેશન. ઓકે મિત્રો, તો થેન્ક યુ.